हेलो फ्रेंड्स, જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે માત્ર 1 કપ જેટલા ચણાના લોટમાંથી આ કાઠિયાવાડી ચટાકેદાર અને ખાવામાં બેને બદલે 4 રોટલી ખવાઈ જાય એવું ચણાના લોટના નવા શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો। તમે આ શાક એકવાર ટેસ્ટ કરશો તો પછી અઠવાડિયામાં 2 વાર જરૂરથી બનાવશો। તો ચાલો રેસીપી શરૂ કરીએ। હેલો ફ્રેન્ડ્સ, દીપાલી ડિશિસમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ચણાના લોટનું નવું શાક। આ શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનું છે અને હવે એમાં થોડી વસ્તુની પેસ્ટ બનાવવાની છે। તો એના માટે મેં 7 થી 8 જેટલી લસણની કળી લીધી છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, 1 તીખું લીલું મરચું લીધું છે અને સાથે 1 મોરું મરચું લીધું છે। આમાં મોળું મરચું લેવું ઓપ્શનલ છે, પણ એનાથી પેસ્ટની ક્વોન્ટિટીમાં વધારો થશે। હવે થોડું એવું પાણી એડ કરી અને આ બધી વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે અને ત્યારબાદ એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને હવે અત્યારે આ પેસ્ટને સાઈડમાં રાખી દઈશું। એનો ઉપયોગ આપણે આગળ શાકમાં કરીશું। હવે આપણે આ શાક ચણાના લોટથી બનાવવાનું છે, તો એના માટે એક મોટો બાઉલ લઈ લેવાનો છે અને એમાં 1 કપ જેટલા ચણાનો લોટ એડ કરવાનો છે। હું અહીં 4 વ્યક્તિ માટે શાક બનાવું છું તો 1 કપ જેટલો ચણાનો લોટ એડ કર્યો છે અને હવે એમાં શાકના મસાલા એડ કરી દઈશું। તો સૌપ્રથમ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું। કલર સારો આવે એના માટે અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને હવે આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવીને રાખી હતી એમાંથી 2 ચમચી જેટલી પેસ્ટ આ ચણાના લોટમાં એડ કરી દઈશું અને હવે એમાં થોડી કોથમીર એડ કરવાની છે, પણ મારી પાસે અત્યારે ફ્રેશ કોથમીર નથી તો મેં કોથમીર માટેની જે સૂકવણી કરી અને રાખી છે એમાંથી હું થોડી કોથમીર એડ કરી દઈશ। તમારે જો કોથમીરની સૂકવણી કરવા માટેનો વિડીયો જોવો હોય તો તમે મને નીચે કમેન્ટમાં જણાવી શકો છો। આ કોથમીર આખું વર્ષ આવું ગ્રીન કલરની જ રહે છે અને જેમાં તમારે થેપલા કે શાકમાં ગમે તેમાં એડ કર્યું હોય એમાં એડ તમે કરી શકો છો। હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું। હવે આપણે ચણાના લોટનું બેટર કરવાનું છે, તો એના માટે 1 કપ જેટલો ચણાનો લોટ લીધો હતો એના માપથી 1/3 કપ જેટલું એમાં પાણી એડ કરવાનું છે। તમે પહેલાં થોડું પાણી એડ કરી અને મિક્સ કરતા જઈ અને બેટર બનાવી શકો છો। આપણે પુડલા માટેનું જેવું બેટર બનાવતા હોઈએ એવું જ બેટર અહીં બનાવવાનું છે। એક જ દિશામાં ચલાવતા જઈ અને લમ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું છે અને તમે જોઈ શકો છો કે આવી મીડિયમથી કન્સિસ્ટન્સી રાખવાની છે। હવે આપણે એને રેસ્ટ નથી આપવાનો। ગેસ ચાલુ કરી અને એના પર એક નોનસ્ટિક પેનને ગરમ થવા રાખીશું અને એના પર આપણે ઓઇલને બ્રશની મદદથી સ્પ્રેડ કરી દઈશું। પેન આપણી મીડિયમ ગરમ થાય એટલે 1 ચમચો જેટલું બેટર એમાં એડ કરી અને આ રીતે આપણે ફેલાવી દઈશું। જે રીતે પુડલા બનાવી એ જ રીતે આ ચણાના લોટના પણ પુડલા બનાવવાના છે। ઉપરથી થોડું એવું ડ્રાય થાય એટલે આપણે તાવીથાની મદદથી આ રીતે આપણે એને ફોલ્ડ કરી દઈશું। વધારે ડ્રાય નથી થવા દેવાનું। આ રીતે ફોલ્ડ કરી અને પ્રેસ કરીશું એટલે સારી રીતે એ બંધ થઈ જશે અને હવે આપણે એને બંને સાઈડ શેકી લેવાનું છે। બેટર આપણે પેનમાં એડ કરી અને થોડું એવું ડ્રાય થાય ત્યાં સુધી જ શેકવાનું છે। જો તમે વધારે ડ્રાય થવા દેશો તો પુડલું સારી રીતે ફોલ્ડ નહીં થાય અને શાકમાં તમે એડ કરશો તો એ ખુલી જશે। તો થોડું એવું ડ્રાય થયું હોય ત્યારે જ ફોલ્ડ કરી દેવાનું અને પછી આવી રીતે બંને બાજુ તેલ લગાવતા જઈ અને એને શેકી લેવાનું છે અને જો પુડલું કાચું રહેશે તો શાકમાં સારી રીતે કૂક થઈ જશે। તો આવી જ રીતે બધા બેટરના તમારે પુડલા બનાવી લેવાના છે। આ પુડલાને તમે એમનેમ પણ ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો। તો બધા જ પુડલા બની જાય ત્યારબાદ એને સાઈડમાં રાખી દેવાના છે। હવે ગેસ ઉપર એક કડાઈમાં 3 ચમચી જેટલું તેલને ગરમ કરવા રાખવાનું છે। આ શાકમાં થોડું તેલ આગળ પડતું રહેશે। તેલ આપણું ગરમ થાય ત્યારબાદ એમાં થોડા સૂકા મસાલા એડ કરી દઈશું, જેમાં રાઈ, જીરું, મરી અને તમાલપત્ર છે। આ બધા જ મસાલાને તેલમાં એડ કર્યા બાદ એને ફૂટવા દઈશું। ત્યારબાદ એક મોટી સાઇઝની ડુંગળીને ચોપરની મદદથી એકદમ ઝીણી ચોપ કરી લીધી છે। હવે તેને પણ કડાઈમાં એડ કરી દઈશું અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું। તમે એની ગ્રેવી પણ બનાવી શકો છો।
હવે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળી એકદમ ટ્રાન્સપરન્ટ થાય અને સારી રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો લગભગ 2 થી 3 મિનિટમાં ડુંગળી આપણી સારી એવી સોતે થઈ જશે. એનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે એમાં 1 ચમચી જેટલી મરચું પાવડર અને લસણની પેસ્ટ એડ કરવાની છે. અને સાથે જે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી હતી એ બધી જ આ કઢાઈમાં એડ કરી દઈશું. જો તમને વધારે લાગતી હોય તો તમે તમારા ટેસ્ટ મુજબ એને એડ કરી શકો છો. હવે આ બંને વસ્તુને સંતળાયેલી ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. બધા જ કાઠિયાવાડી શાકમાં લસણની આ પેસ્ટ એડ કરવી કમ્પલસરી હોય છે. એનાથી શાકનો સ્વાદ 100 ગણો વધી જતો હોય છે. શાકની તીખાશ માટે આપણે આ લસણની પેસ્ટ અને લીલું તીખું મરચું એડ કર્યું છે. હવે આપણે મરચું પાવડર એડ કરવાની જરૂર નથી. આ બંને વસ્તુને થોડી સેકન્ડ માટે સાંતળી લઈશું અને ત્યારબાદ 2 મીડિયમ સાઇઝના ટમેટાની મિક્સર જારમાં પ્યોરે બનાવી લીધી છે. એને કઢાઈમાં એડ કરી દઈશું અને એને પણ બાકીના મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ટમેટાની પ્યોરીને આપણે કૂક કરી લેવાની છે. તો ઢાંકણ ઢાંકી અને 3 થી 4 મિનિટ માટે આપણે એને કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું એટલે નીચે બેસી ના જાય. તો આપણી ટમેટાની પ્યોરી અને ગ્રેવી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. આપણે જે ચણાના લોટના પુડલા બનાવીએ એમાં મસાલા એડ કર્યા છે. તો અત્યારે આ ગ્રેવી પૂરતા જ મસાલા એડ કરવાના છે. જેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અને કલર શાકનો સરસ આવે એના માટે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અને હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. ગ્રેવી આપણી સારી રીતે કૂક કરવી જરૂરી છે. એનાથી જ આ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો મસાલા એડ કર્યા બાદ મસાલાને પણ આપણે સારી રીતે સોતે કરી લઈશું. મસાલાને પણ અડધી મિનિટ માટે આ રીતે ચલાવતા જઈ અને સોતે કરી લઈશું. તમે આમાં ગરમ મસાલો પણ એડ કરી શકો છો. પણ આ શાક એમણમ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો લગભગ અડધી મિનિટ જેવું સોતે કર્યા બાદ તમે જોઈ શકો છો કે તેલ સરસ છૂટું પડી ગયું છે. મતલબ આપણા મસાલા એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે મિક્સર જારમાં ટોમેટોની પ્યોરી બનાવી હતી એમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બધું જ પાણી આ કઢાઈમાં એડ કરી દઈશું. આ શાકમાં પાણી થોડું આગળ પડતું એડ કરવાનું છે. કેમ કે આપણે ગ્રેવીમાં પેલી ઢોકળી કે પુડલાને ચડવા દેવાના છે અને બેસન થોડું વધારે પાણી પીવે છે. માટે પાણી થોડું વધારે એડ કરવું. હવે જે આપણે જેટલી ગ્રેવી છે એના ભાગનું નમક એડ કરી દેવું અને ગ્રેવીને ઉકળવા માટે રાખી દેવું. ગ્રેવી આપણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણા જે ઠંડા થયેલા પુડલા છે એને જોઈ લઈએ. તો એટલા બેટરમાંથી મારે 4 જેટલા પુડલા બનીને રેડી થયા છે. તો હવે આપણે એને કાતરની મદદથી કટ કરી લઈશું. તમે જો ગરમ ગરમ કટ કરશો તો તે સારી રીતે કટ નહીં થાય અને પુડલા ખુલી જશે. તો આ રીતે ઠંડા થયા બાદ તમને જે સાઇઝમાં પસંદ હોય એ પ્રમાણે કટ કરી લેવું. તમે આ જ્યારે પુડલા પેનમાં ચડતા હતા ત્યારે પણ તમે એને ચમચાની મદદથી કટ કરી શકો છો. પણ એના કરતાં પુડલા ઠંડા થયા બાદ કટ કરશો તો તે વધારે સારી રીતે કટ થઈ જશે. તો અહીં આપણા શાક માટેના પુડલાના પીસ રેડી થઈ ગયા છે. અને આપણું જે ગ્રેવીને કૂક કરવા માટે રાખ્યું હતું એમાં પણ સરસ બબલ્સ આવી ગયા છે. એટલે કે સરસ ઉકળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને એમાં એક પછી એક ઢોકળી એડ કરી દઈશું. આ શાક બાજરાના રોટલા કે પછી દહીં તીખારી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. શાકની ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈ જાય ત્યારબાદ લાસ્ટમાં જ આ પુડલાના પીસ એડ કરવાના છે. જો પહેલાં એડ કરી દેશો તો એ પોચા થઈ અને તૂટી જશે અને શાક ખાવાની મજા નહીં આવે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી પીસ એડ કર્યા બાદ હળવે હાથે એને મિક્સ કરી લઈશું અને ઉપરથી લીલી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને હવે ઢાંકી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એમણામ જ આપણે આ શાકને સિઝવા દઈશું. જો પાણી ઓછું લાગતું હોય તો અગાઉથી જ પાણી એમાં એડ કરી દેવું. તો ફ્રેન્ડ્સ, તમને મારા 1 કપ ચણાના લોટમાંથી આ શાકની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજી કાઠિયાવાડી શાકની રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલા વિડીયો પર ક્લિક કરો.